ओम श्री साईनाथ स्तवन मंजरी श्री गणेशाय नमः। ओ सर्वाधार मयूरेश्वर सर्वसाक्षी गौरी कुंवर ओ औचित्य लंबोदर श्री गणपति रक्षा मारी करो। सकल गणों नो पहलो ईश लोक तेथी कहे गणेश। सर्वशास्त्र ने तू मान्य मंगल रूप भालचंद्र। ओ शारदा वाक विलासी शब्द सृष्टिनी तू स्वामी। अस्तित्व तारू छे तेथी जग व्यवहार चाले छे। तू ग्रंथ कर्तानी परम देवता। तू भरत भूमि भूषण सर्वथा सौथी अगाध तारी सत्ता। नमु तने हूँ जगदम्बा। ओ पूर्ण पर ब्रह्म संत प्रिय ओ सद गुणरूप पंडरीराय। कृपा समुद्र परम दयाळ पांडुरंग नरहरि। तू सर्वनो सूत्रधार तारी व्याप्ति छे जगभर। करे छे सर्व शास्त्र विचार एक तारा स्वरूपनो। जे छे पुस्तक ज्ञानी केने न जड़े तू चक्रपाणी। ते सर्व मूर्ख अज्ञानी खोटी बड़बड़ भले करो। जाने छे तने एकलो संत बाकीनानी मति कुंठित। तने मारा दंडवट आदरे करू अष्टांगे। ओ पंचमुखधारी शंकर ओ नर रूढ़ मालाना धरनार। ओ नीलकंठना दिगंबर ओमकार रूप पशुपते। तारू नाम जेने होठे दैन्यता तेनु नासे वेगे। ओ धूर्जटी एवो छे महिमा तारा नामनो। तारा चरणनु वंदन करी ओ स्त्रोत लेखणी उपाड़ी। माटे सहाय करजो पूरी सर्वदा ओ नीलकंठ। वंदु हवे અત્રિ સુત જે છે ઇન્દ્રા કુલદેવત। શ્રી તુકારામાદિ સર્વસંત ને વડી સર્વ ભાવિકોને જય જય શ્રી સાઈનાથ પતિત પાવન કૃપાવંત। તૌ પદે મુકુચુ મસ્તક અભય તારુ હજે નિત્ય। તું પૂર્ણ બ્રહ્મ સોખ્યધામ તું જ વિષ્ણુ નરોત્તમ। જેની અર્ધાંગી છે ઉમા તેજ કામ શત્રુ તું। તું નરદેવ ધારી પરમેશ્વર તું જ્ઞાનાકાશનો દિનકર। તું દયાનો સાગર ભવ રોગનું ઔષધ તું। તું હીન દીનનો ચિંતમણી તવ ભક્તની તું ગંગા નદી। બુડતામાં તું ભવ્ય નાવડી ભયગ્રસ્તનો તું છે આશ્રય। જગતનું જે આદ્ય કારણ જે છે વિમલ ચૈતન્ય તું છે ઓ દયાવાન। ઓ વિશ્વ તારો વિલાસ છે आप छो जन्म रहित નથી मृत्यु आप स्वायत। आखरे थाय छे आजाण पूर्ण विचारे शोधता। जन्म अने मरण छे उभय अज्ञानजन्य ए बेउथी आप अलिप्त मूळना महाराज। पाणी प्रगट्यु जरमा શું છે તેથી ઉપજ્યું ત્યાં। હતું પૂર્ણ તે અંતરમાં ત્યાંથી ફક્ત તે આવ્યું દેહ ખાંચે જીવન લાવ્યું તેથી નામાભિધાન। જીવન નથી જે જરો નામ જળ વિના તો ખાંચો જ તે। વહેવું કે સુકાઈ જવું નથી જીવન જાણતું કારણ મહત્વ નથી આપતું। જળ આ દેહ ખાંચાને છે અભિમાન। જીવનનું માત્ર પરિપૂર્ણ માટે તે જતા દુઃખ દારૂણ। દૈન્યાવસ્થા તેના બને નરદેહ છે ખાંચા ખરી શુદ્ધ ચૈતન્ય વિમલ પાણી। આ ખાંચ તો અનંત રૂપ ધરતી પણ જીવન જળ બદલાય ના। તેથી આપને અજન્મા હું કહું છું દયાધના। અજ્ઞાન પર્વતનો મારા વજ બની નાશ કરો। એવા ખાંચા આજ પર્યંત બહુએ થયા પૃથ્વી ઉપર થશે હવે પછી અનેક। ભવિષ્યમાં કાળ અવસ્થાથી દરેક એવા ખંચાન નામ રૂપ જુદા મળે। તેથી આ વિશ્વરૂપે ઓળખાણ તેની પડે। હવે છે જે ચૈતન્ય હું તું કહેવું ના ઉચિત કારણ ના સંભવે ત્યાં દ્વૈત તેજ ચૈતન્ય નિશ્ચયે। અને વ્યાપ્તિ ચૈતન્યની છે સર્વ જગ્યાએ સાચી। તો હું તું એ ભવનાની સંગત કેવી તને વળી। જળ જે મેઘાકાશનું સર્વત્ર એક જે છે સાચું પણ તે છાય છે ભેદવાળું। પૃથ્વી પર પડ્યાથી પડે છે ગોદ પાત્રમાં જે વયું જરા જય ગોદા નામે। પણ જે જળ જય કૂવામાં પડે યોગ્યતા તેની તેવી ના।
સંતરૂપ ગોદાવરી તમે છો ત્યાંનું પાણી, અમો કુવા સરોવરની દીકરી, તેથી તમારો અમારો ભેદ, અમારે થવા કૃતાર્થ આવવું જોઈએ તમારી પાસ, શરણ સર્વદા જોડી હાથ, કારણ પવિત્રતા તમારામાં, પાત્રથી આવી પવિત્રતા, ગોદા જળને સર્વથા, કેવળ જળ સ્વરૂપે જોતા તો એક રૂપે એક જ પાત્ર આ ગોદાવરીનું, જે કર્યું છે પવિત્ર સાચું, તે હરવામાં ભૂમિનું ગુણદોષ કારણ સહાય થયું, મેઘાકાશનું જળ જે પડ્યું, તે ભૂમિએ તેજ ન પલટ્યું, તે જ ભૂમિના ભાગનું ગોદાનામ શાસ્ત્રને કહ્યું, જળ પડ્યું જે બીજે કામ, સ્વીકારી બેઠું ભૂમિ ગુણ, થયું ખરું કડવું રોગિષ્ઠ, મૂળનું જોકે મીઠું. તેવું છે ગુરુવરનું અહીં, ષડરીપુની ગંધ ત્યાં કંઈ નથી, તે પવિત્ર પિંડને નકી, સંત નામ એકલું શોભે, માટે સંત તે ગોદાવરી, વાત કહું છું ખરી ખરી, સર્વ જીવમાં સાચે સાચી, છે શેઠ એમની યોગ્યતા, સૃષ્ટિ નિર્માણ થયું જ્યારથી, ગોદાવરી છે જ નક્કી ત્યારથી, પરિપૂર્ણ છે ભર્યું પાણી, આજ સુધી સુકાયું ના, જુઓ રાવણ અરી જ્યારે આવ્યા, ગોદાવરી તીરે પાણી તે સમયનું જે, ક્યાંથી ટકે આજ સુધી, છે પાત્ર એકલું ઉડ્યું, જળ તો સાગરમાં જઈ ભળ્યું, પવિત્રપણું તો કાયમ રહ્યું, જળ પાત્રનું આજ લગી, પ્રત્યેક નવલ સંવત્સરે, જૂનું જળ જઈ નવું આવે, આ ગોદાવરી પાત્ર વિશે, તે જ ન્યાય અહીં સંતમાં, શતક તે જ સંવત્સર, તે શતકના સાધુવર, તે છે જળ સાકાર વિવિધ વિભૂતિ છે મોજા, આ સંતરૂપ ગોદાવરીને, પ્રથમ એ સંવત્સરને પૂર આવ્યું નિશ્ચયે, સનક સનંદનું, પછી તેમાં નારદ તુંબર, ભૃ પ્રહલાદ વળી નૃપવર, સબરી અંગદ વાયુ કુંવર, વિદુર ગોપ ગોપિકા, એવા બહુએ આજ સુધી, પ્રત્યેક શતકમાંહી, પૂર આવ્યા ઉપરા ઉપરી, વર્ણન તેના મુજથી અશક્ય, હાલના આ શતકમાં, સંતરૂપ ગોદપાત્રના, પોતે આવ્યા પૂરમાં, સાંઈનાથ નિશ્ચયે, માટે તમારા દિવ્ય ચરણ હું કરું છું વંદન, મહારાજ મારા દુર્ગુણ જોશો નહીં જરાય, હું હીન દીન અજ્ઞાની, પાતકીઓનો શિરોમણી, બધા કુલક્ષણે પૂરો નકી, પણ મારી ઉપેક્ષા કરશો નહીં, લોખંડમાં જે દોષ છે, પારસમણી ન મનમાં લહે, ઉકરડાના ગ્રામ્ય વહેડાને, ગોદા પાછો ના કહાડે, હું છું પૂર્ણ દુર્ગંધથી ભર્યો, વિનવું છું કૃપા દૃષ્ટિ કરો, ને કૃપા દૃષ્ટિથી હરો દુર્ગંધી સર્વ આ દાસની, પારસમણી સંગ થાય ને લોહ રૂપે રહે, લોખંડપણું જો દૂર ના થાય, તો હીનતા પારસમણીની, મને પાપી ના રાખશો, આપ હીનતા ના લેશો, પારસ આપ લોખંડ હું તો, છતાં આપ તો મને ચાહવ છો, બાળક અપરાધ સદૈવ કરે, પણ માના ગુસ્સો કાંઈ કરે, ધ્યાનમાં આ લાવીને કૃપા પ્રસાદ કરજો તમે, ઓ સાંઈનાથ સદગુરુ તુજ મારો કલ્પતરુ, ભવસાગરનું ભવ્ય નાવડું, ને નાવિક તેનો તું નિશ્ચયે, ચિંતામણી કામધેમુ તું છે, જ્ઞાન પ્રકાશનો સૂર્ય તું છે, સદગુણની ભવ્ય ખાણ તું છે, અથવા તો સર્વત્રની સીડી તું, હો પુણ્યવંત પરમ પાવન, ઓ શાંતિમૂર્તિ આનંદદાન, ઓ ચિન્ન સ્વરૂપ પરિપૂર્ણ, ઓ ભેદ રહિત જ્ઞાન સિંધુ, ઓ વિજ્ઞાન મૂર્તિ નરોત્તમ, ઓ ક્ષમા શાંતિ નિવાસધામ, ઓ ભક્તજનોના વિશ્રામ થાવો પ્રસન્ન મજ પ્રતિ, તુજ સદગુરુ મચ્છેન્દ્ર, તુજ મહાત્મા જાલંધર, તુજ નિવૃત્તિનાથ જ્ઞાનેશ્વર, કબીર શેખનાથ તુજ બોધલા ને સાવતા, તુજ રામદાસ તત્વતા, તુજ તુકારામ સાંઈનાથ, તુજ સખા માણેક પ્રભુ,
આ આપણા અવતારની કથા છે અગમ્ય સાચી. ઓળખાણ આપની જાતિની નથી આપતા કોઈને. કોઈ આપને કહે છે યવન, કોઈ વળી કહે છે બ્રાહ્મણ. એવી કૃષ્ણચંદ્ર સમાન લીલા આપે રચા ખરી. શ્રી કૃષ્ણને જોઈએ લોક બોલ્યા અનેક રીતે. કોઈ યદુભૂષણ કહે, કોઈ કહે છે ગોવાળ. યશોદા કહે સુકુમાર, બાળકંસ કહે મહાકાળ. ઉદ્ધવ કહે પ્રેમ ખાણ, અર્જુન કહે જ્ઞાનીપૂર્ણ. તેમ ગુરુવર આપને મનમાં જેને જે આવે, યોગ્યતા લાગે જે નિશ્ચયે, તે આપને કહે છે. વિંધેલ જોયેલા આપના કાન, તો એ મસ્જિદમાં આપનું સ્થાન. કવચિત પ્રથમાધ્યાય કુરાન પઠન, જોતા કોઈ તો યવન કહે. તેવી અગ્નિ ઉપાસના, જોઈ આપની દયાધના. નિશ્ચય થાય અમારા મનમાં કે સાચે જ આપ તો હિન્દુ, પણ આપ છે ભેદ વ્યવહારિક. સહાય તેને તો તાર્કિક, પણ જીવાસુ જે ભાવિક. તેને મહત્વ એનું ના. આપની ભ્રમ સ્થિતિ જાતિ ગોત્ર આપને કંઈ નથી. આપ છો સર્વની ગુરુમૂર્તિ, જગતનું મૂળ આદ્ય કારણ. યમન હિન્દુના વેર જે હતા, ટાળી તે એકતા સ્થાપવા. મસ્જિદ અગ્નિ તો સ્વીકાર્યા, દેખાડવા લીલા ભક્તોને. આપ છો જાતિ ગોત્ર અતીત, જે છે સદવસ્તુ સત. તો તમે કેવળ સાક્ષાત તર્કાતીત, સાચે સાચ. તર્ક વિતર્કના ઘોડા આપ, સામે કેટલા ટક્યા. ત્યાં મારા શબ્દ બાપડા, કહો હવે ટકે કેવી રીતે. પણ પ્રભુ તમને જોઈને મારી વાણી મૌન ના ધરે. કારણ સ્તુતિ માટે સાહિત્ય છે, શબ્દનું સાધન વ્યવહારમાં. માટે લઈને શબ્દ સાધન, જે થાય તે વર્ણન, તે હું કરીશ નિત્ય આપના કૃપા પ્રસાદથી. સંતોની યોગ્યતા મોટી, દેવોથી પણ ઘણી ચડતી. મારા તારાને કંઈ નથી સ્થાન સંત સાધુ પાસે. હિરણ્યકશ્યપ રાવણને મૃત્યુ આવ્યા દેવદ્વેષે, તેવો નથી બન્યો એકે પ્રકાર સંતોના હસ્તથી. ગોપીચદે ઉકરડામાં જાલંધર ગુરુ દાટ્યા, તેઓ મનમાં મહાત્મા ન પામ્યા વિષાદ વિકાર. પણ ઉદ્ધાર તે નૃપનો કર્યો, ચિરંજીવ કાયમ કરી મૂક્યો. એવા સંતોના યોગ્યતાનો મહિમા ક્યાં સુધી કસીએ. સંત છે સૂર્યનારાયણ, કૃપા તેમની પ્રકાશપૂર્ણ. સંત સુખદ શીતલ ચંદ્ર ચાંદની છે તેમની કૃપા. સંત કસ્તુરી ઉજ્જવલ, કૃપા તેમની તે પરિમલ. સંત શેરડી રસાળ, તે રસ મીઠાશ છે તેમની કૃપા. સંત સૃષ્ટ દૃષ્ટો પ્રત્યે સમાન છે નિશ્ચયે, પણ પાપીઓ પર ખાસ છે અલૌટ પ્રીતિ તેમની. ગોદાવરીના જળમાં મેલા આવે ધોવવા, નિર્મળ રહે છે પેટીમાં ગોદાવરીથી દૂર દૂર. જે જઈ બેઠા હતા પેટીમાં, તે પણ વસ્ત્ર એકદા આવ્યા ધોવાઈ નિર્મળ થઈ જવા. આ ગોદાવરી પાવન પાત્રમાં, આ પેટી છે વૈકુંઠ. ગોદાવરી નિષ્ઠા ઘાટ, જીવાત્મા છે વસ્ત્રરૂપ. ને સડ વિકાર મળતેનો, તમારા ચરણના દર્શન એ જ અમારા ગોદા સ્નાન. દૂર કરી મળ આવરણ, કરજો પાવન સમર્થ હો. અમો લોક સંસારી, મેલા થઈએ ઉપરા ઉપરી. માટે જ અમો અધિકારી સંત દર્શન લેવાના. ગોદાવરીનું પાણી વિપુલ, તે ઘાટ પર ધોઈએ મેલ. તે જો રહે એમ ને એમ, તો છે હીનતા ગોદાની. તમે દાન દાટ શીતળ વૃક્ષ, અમે છીએ ખરા પાથસ્થ. ત્રણે પ્રકારના પ્રખર તાપ, મધ્યાહ્ન સૂર્યના તપી રહ્યા. આ તાપમાંથી દયાળા કરો, રક્ષણ ગુરુ રાયા. સંત કૃપાની શીતળ છાયા છે આપની અલૌકિક. વૃક્ષ નીચે બેઠા પછી લાગે છે જો વૃક્ષની ગરમી, તો છે વૃક્ષને પછી છાયા તરુ કોણ કહેશે. તમારી કૃપા વિના નક્કી લોકમાં સારા થવાય નહીં. અર્જુનને શેષશાહી સખા મળ્યાતા ધર્મથી. સુગ્રીવ કૃપાથી વિભીષણને રામરાયા મળ્યા છે. મોટાપણું શ્રી હરિને મળ્યું તેમ સંત માત્રથી.
જેનું વર્ણન વેદથી નથી થતું બ્રહ્માથી ભૂમિ પર સદગુણ રચી રજવ્યા સર્વને સંતોએ દામજીએ બનાવ્યા મહાર વૈકુંઠપતિ રૂકમણી વર ચોખબાએ ખીચાવી ઢોર ખીચાવીએ જગદાત્મા માટે જાણી સંત મહત્વ પાણી વયે જગ જીવન સંત ખરે યજમાન સચિદાનંદ પ્રભુના. હવે બહુ બોલવાની નહીં જરૂર, અમારા તું જ માને બાપ. ઓ સદગુરુ સાઈનાથ શિરડી ગ્રામ નિવાસી બાબા, તમારી લીલાનો પતો ન લાગે કદી સાચો. અનધડ મારા શબ્દો કહો ત્યાં સી રીતે ટકે, જળ જીવનો ઉદ્ધાર કરવા આપ આવ્યા શિરડીમાં. પાણી નાખી કોડિયામાં દીવા બાળ્યા રાત આખી, સેવા હાથ લાકડાનો પલંગ બનાવ્યો તમે સાચો. યોગ સામર્થ્ય સૂઈને ત્યાં તો દેખાડી શક્તિ ભક્તોને. અનેકોના વાંજિયાપણા ટાળ્યા તમે સાચે સાચા. રોગ દુઃખો અનેકોના ઉદીએ નાશ કીધા છે. અહૈક સંકટ નિવારવા અશક્ય તમને નથી લાગતા. ગજપતિ પશુ હિસાબ કીડીના મહાન બોજનો. હવે કૃપાળુ ગુરુ રાયા આ દિન ઉપર કરો દયા. પગમાં પડ્યો છું તમારા મને પાછો ના ઠેલશો. તમો મહારાજ રાજેશ્વર, તમો કુબેરના કુબેર, તમો વૈદ્યના વૈદ નિર્ધાર. તમારા વીણ કોણ શ્રેષ્ઠ નથી. અન્યનું કરવા પૂજન છે મોજૂદ સાહિત્ય વિશેષ, પણ તમારા પૂજન કાજ જગે પદાર્થ રહ્યો નથી. જુઓ સૂર્યના શુભ ગૃહે સપરવી દિવાળી આવે ખરી, પણ ઉજવણી તે સી રીતે ક્યાં દ્રવ્યથી કરે કહા. ત્રિષા સમાવવા સાગરની પૃથ્વી પર જળ ક્યાંથી, વહનીને શેકવા અગ્નિ કહો ક્યાંથી લાવો. જે જે પદાર્થ પૂજાનો તે તમારા આત્માનો અંશ છે તે નક્કી સાચો. શ્રી સમર્થ ગુરુ રાયા આ છે તત્વદૃષ્ટિનું બોલવું, પણ આ મન નથી બન્યું તેવું. બોલ્યો અનુભવ વગરનું શબ્દજાળ એ નિરર્થક. જે વ્યવહારિક પૂજન હવે તમે કહો ને કરું તોય તે કરવા ગાંઠમાં ક્યાં છે સામર્થ્ય મારા ગુરુરાયા. કલ્પના કરીને ઘણું ખરું હું તો તમારું પૂજન કરું, તે પૂજન આ દાસનું કૃપા કરીને માન્ય કરો. હે પ્રેમાળ શું વાળી શકી, ચરણ ધોઉં તમારા નકી. સદૃક્તિ ચંદન પ્રેમથી ઘસી આપને હું ચર્ચું. કહની શબ્દલાંકરની પહેરાવું તમને સાચી. પ્રેમ ભાવે એ સુમનની માળા ઘાલું ગળામાં. ધૂપ કુત્સિતપણાનો તમારી સામે બાળું સાચો. છે તે ખરાબ દ્રવ્યનો પણ દુર્ગંધ તે દેશે નહીં. સદગુરુ વિના અન્યત્ર જે ધૂપ દહનન તે ધૂપ દ્રવ્ય એવી દુર્ગંધ આપે છે. ધૂપ દ્રવ્યનો અગ્નિને સ્પર્શ થતાં જ કહું સાચે. સુવાસ સદગુણ તે દ્રવ્યને છોડી ચાલ્યો જાય નિશ્ચય. તમારી સામે ઉલટું બને, દુર્ગંધ માત્ર અગ્નિમાં બળે. સદગુણ શેષ દૃષ્ટિએ પડે. કાયમનો જગતમાં બળ્યું મનનું કુત્સિતપણું. મન મળ વગરનું થયું, ગંગાનું મેલ્યું ચાલ્યું ગયું. પછી તો સહેજ પવિત્ર તે છે. દીપ માયા મોહન બાળું છું હું સાચે સાચો. તેથી વૈરાગ્ય પ્રેમનો થજો લાભ ગુરુવર મને. શુદ્ધ નિષ્ઠાનું સિંહાસન આપું બેસવા તેનું ગ્રહણ કરીને. આ ભક્તિ નૈવેદ્ય સ્વીકારજો ગુરુ રાયા. ભક્તિ નૈવેદ્ય તમો ખાજો, રસ તેનો મને પાજો. કારણ બાળ બાખું છું હું તો, દુગ્ધપાન પર હક મારો છે. દક્ષિણા તો મારું મન કરું તે આપને અર્પણ. જેથી ના ઉરે કરતા પણ કોઈ પ્રકારનું મારામાં. હવે પ્રાર્થનાપૂર્વક એક કરું સાષ્ટાંગ દંડવત. તે પુણ્ય શ્લોક સાંઈનાથ માન્ય કરજો કૃપા કરી. પ્રાર્થનાષ્ટક શ્લોક. શાંત ચિત્ત મહાપ્રજ્ઞ સાંઈનાથ દયાધન. દયાળુ સત સ્વરૂપ માયાતમ વિનાશન. જાત ગોત્ર અતીત સિદ્ધ ઔચિત્ય કરુણાલય. ત્રાહિમામ નાથ સમાધિરૂપ શિરડીસ્થ. જ્ઞાનદાતા શ્રી જ્ઞાન સૂર્ય સર્વમંગલકારક.
ભક્તિ ચિત હંસ એ શરણાગત રક્ષક, સૃષ્ટિ કરતા બ્રહ્મ તું, પાલક તું ઇન્દિરાપતિ, સંહાર કરતા રુદ્ર પણ તું. હકીકત આ છે ખરી, તારા વિના નથી ક્યાંય જગ્યા ખાલી ભૂતળે. સર્વજ્ઞ તું સાંઈનાથ, સર્વના અંતર ઉરે. ક્ષમા સર્વા પરાધોની કરજો એ જ પ્રાર્થના, ને નિવારજો શીઘ્ર મોજા અભક્તિની સંશયના. તું ગાય છે હું વાછરું, તું ચંદ્ર હું ચંદ્રકાંત છું. સ્વર્ગ સરિતા ચરણ તારા, આદરે દાસ હું નમું. મૂકજે હવે શિરે મારે, કૃપાનો તવ હસ્તપૂર્ણ. શોક ચિંતા નિવારોને, દાસ તારો સાઈ શરણ. આ પ્રાર્થના દ્વારા હું પ્રણામ પગે પડી કરું. પાપ તાપ દૈન્ય મારું, કરો દૂર ઓ સાંઈ પ્રભુ. તું ગાય હું વાછરડું, તું માં હું બાળ છું તારું. મારા વિશે ઓ પ્રભુ કઠોરતા મનમાં ના રાખશો. તું મલયા ગિરી ચંદન, હું કંટાળું ઝુંડ જાણ. તું પવિત્ર ગોદા જીવન, હું તો મહાપાતકી. તારા દર્શન થયા પછી દુર્બુદ્ધિ દુર્ગંધી સર્વમહારી. જો રહે એવી ને એવી તો ચંદન તને કોણ કહે છે. કસ્તુરીના સહવાસે માટી કિંમતી થાય છે. પુષ્પ સંગથી મળે છે સૂત્રને વાસ મસ્તક પર. મોટાની રીત જ એવી છે, તે જે ગ્રહણ કરે તે વસ્તુ પ્રાપ્ત કરે. મહાત્મ એમની કૃપાથી ભસ્મ લંગોટી આનંદના, શિવે સંગ્રહા સાચા. માટે તે વસ્તુના જ્યાં ત્યાં ગૌરવ બહુ ગવાય છે. ગોપ રાખના રંજન કાજે, વૃંદાવનમાં યમુના તટે. ગોપાળ કાળા લીલા પ્રભુએ કરી તે માન્ય સાણાને થઈ. તેમ હું તો દુરાચારી, પલ્લે પડ્યો તમારા નક્કી. અંતરમાં વિચાર તેથી કરજો કંઈક ગુરુરાયા. એ હિક અને પરમાર્થિક જે વસ્તુનું માને સુખ, આ મારું મન નિશંક તે આપજો ગુરુરાયા. કૃપા કરી આપ એવું કરો, મન મારું આવરો. કરી નાખતા સાગર મીઠો, ખારા જળનો ભય નથી. સમુદ્ર મીઠો બનાવવાની શક્તિ આપમાં છે સાચી. માટે સાંઈ શરણની યાચના આપ પૂર્ણ કરો. કમીપણું જે મારું તે શ્લોક કહેશે તારું. સિદ્ધિનો પણ રાજા તું, કમીપણું ના તને શોભે. હવે વધુ બોલું શા માટે, તું જ મારો આધાર છે. માની કેળ પર બાળક જે સહજ નિર્ભય હોય છે. વિનંતી એક મારી હવે, જે આ સ્ત્રોત વાંચે પ્રેમે. તેમની કામના જે મહારાજ તમે પૂર્ણ કરો. આપનું આ શુભ વરદાન હોજો આ અનુવાદને નિત્ય. પઠણ કરનારના ત્રિપાપ દૂર થાજો આપની કૃપાથી. થઈને નિત્ય શુચિભૂર્ત. સ્ત્રોત અનુવાદ કરજો પઠન, રાખજો માત્ર શુદ્ધ ભાવ સતત મનમાં તમારા. આ જો શક્ય થઈ પડે તો પ્રત્યેક ગુરુવારે સદગુરુ મૂર્તિ અંતરે લાવીને આનું પઠન કરો. તે પણ જો અશક્ય નીવડે તો પ્રત્યેક એકાદશીએ વાંચવો સ્ત્રોત અનુવાદને. જુઓ પછી શો લાભ છે. સ્ત્રોતાનુવાદ પઠન કરનારને ઉત્તમ ગતિ ગુરુશ્રી આપશે. એહિક વાસના પૂરી કરશે. નિશ્ચય જાણજો શ્રોતાજણો, આ પુસ્તકના પરાણે મંદબુદ્ધિ સાણા બને. સતાયું વડું તે થાય, આયુ સ્વલ્પ હોય જો. ધનહીનતા જેને ઘેર, વસશે કુબેર તેને ઘર. વાંચતા સ્ત્રોત નિશ્ચિત સત્ય એ જાણજો. સંતતિહીનને સંતાન થશે. સ્ત્રોત કરે પઠન, સ્ત્રોત પાઠકના સંપૂર્ણ. રોગ નાશશે દશે દિશા, ભય ચિંતા નષ્ટ થશે. માન આબરૂ ખચિત વધશે, અવિનાશ ભ્રમ સમજાશે. સ્ત્રોતના નિત્ય પારાયણે રાખજો સ્ત્રોત પર સાણા વિશ્વાસ પૂરા તમારા મનમાં. તર્ક વિતર્ક અને કલ્પનામાં જરા પણ મન ગુંચવશો નહીં. શિરડી ક્ષેત્રની ફેરી કરો, શ્રી સાંઈના ચરણ ઘટ ધરો. જે અનાથનો એકલો સગો, ભક્ત કામ કલ્પદ્રુમ. આ સાંઈ સ્તવન મંજરી, સ્ત્રોત મહેશ્વરમાં કર્યું પૂર્ણ. હરિભક્તદાસ ગણું એ પવિત્ર કરવા લોક કલ્યાણ.
ગુર્જર ભાષીના આર્જવે થયો અનુવાદ સાંઈ કૃપે. વાંચજો સાંઈ ભક્તો પ્રેમે, રસ બસ ભક્તિ પ્રેમમાં થવા. સઠને વાંચને અનન્ય ભક્તિ, સર્વ કામની પૂર્તિ કરીશ કહે છે સાંઈ વિભૂતિ. અનુવાદક સાંઈ શરણને સત્ય સત્ય એ માનજો, સંશય એમાં ન ધરશો. કલ્યાણ આપનું કરી લેશો ઓ સાંઈ ભક્ત ગુજરાતના. શ્રી સદગુરુ સાંઈનાથાર્પણમસ્તુ. શુભમ ભવતુ.